તહેવાર પર કોરોનાની સાથે હવે આતંકવાદનું જોખમ પણ વધી રહ્યું છે. દિલ્હી પોલીસે સ્પેશિયલ સેલ એન્કાઉન્ટર પછી ઇસ્લામિક સ્ટેટના એક આતંકીને ઝડપી લીધો છે. તેની પાસેથી આઈડી વિસ્ફોટક પણ મળ્યો છે. વિસ્ફોટકને નિષ્ક્રિય કરવામાં આવી રહ્યો છે. ઝડપાયેલા આતંકીનું નામ અબુ યુસુફ ખાન હોવાનું સામે આવ્યું છે. પોલીસે ધોલાકુવા અને કરોલબાગ વચ્ચે રીજ રોડ પર શુક્રવારે આ કાર્યવાહી કરી હતી. સ્પેશિયલ સેલના ડીસીપી પ્રમોદસિંહ કુશવાહે આ અંગે માહિતી આપી હતી. મુંબઈમાં પર્યુષણ પર્વ દરમિયાન 3 જૈન મંદિર ખોલવા સુપ્રીમ કોર્ટે શરતી મંજૂરી આપી છે. દાદર, ભાઈખલ્લા અને ચેમ્બુર સ્થિત જૈન મંદિરો 22 અને 23 ઓગસ્ટે ખોલવાની મંજૂરી મળી છે. સુપ્રીમ કોર્ટે મંદિરના સંચાલકોને કહ્યું કે તેઓ કોરોના સંબંધી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર્સ તથા સરકારની માર્ગદર્શિકાઓનું પાલન કરવાની બાંયધરી આપે. સુનાવણી દરમિયાન કોર્ટે મહારાષ્ટ્ર સરકાર પર સવાલ ઉઠાવતા કહ્યું કે રાજ્ય સરકારે મોલ્સ તથા અન્ય ધંધાકીય પ્રવૃત્તિ ખોલવાની મંજૂરી આપી દીધી છે, પણ મંદિરો ખોલવા મંજૂરી નથી આપી. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પડઘમ વચ્ચે ચૂંટણી પંચે શુક્રવારે ચૂંટણી સંબંધિત વિસ્તૃત માર્ગરેખા જાહેર કરી છે. કોરોનાના કેરમાં આ પ્રકારની પ્રથમ ચૂંટણી યોજાશે. આ માટે પંચે મતદાતા, ઉમેદવાર, ચૂંટણીમાં કાર્યરત અધિકારીઓ કર્મચારીઓ માટે અલગ અલગ માર્ગરેખા જાહેર કરી છે. તે મુજબ મતદાતાઓને પોલિંગ બુથ પર ઈવીએમનું બટન દબાવવા અને હસ્તાક્ષર માટે ગ્લોવ્સ આપવામાં આવશે. અભિનેતા સુશાંત સિંહ રાજપૂતના મૃત્યુ કેસમાં સીબીઆઈએ શુક્રવારે તેના કુક નીરજની પૂછપરછ કરી હતી. સીબીઆઈએ નીરજને 10 પ્રશ્ન પૂછ્યા હતા. 13 અને 14 જૂનના રોજ બનેલી આ ઘટના અંગે વ્યાપક પૂછપરછ કરી હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સીબીઆઈએ પૂછપરછમાં નીરજને પંખા સાથે લટકતા મૃતદેહને ઉતારવામાં કોણે કોણે મદદ કરી હતી તે અંગે સવાલ પૂછ્યો હતો. ભૂતપૂર્વ નાણાં સચિવ રાજીવ કુમારની ભારતના નવા ચૂંટણી કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવી છે. કાયદા મંત્રાલયે એક જાહેરનામામાં જણાવ્યું હતું કે ઝારખંડ કેડરના 1984ની બેન્ચના આઈએએસ અધિકારી રાજીવ કુમાર વર્તમાન કમિશનર અશોક લાવાસા પાસેથી ચાર્જ સંભાળશે. તેઓ 31 ઓગસ્ટથી ભારતના ચૂંટણી કમિશનર તરીકેની જવાબદારી સંભાળશે. દેશમાં શુક્રવારે કોરોના વાયરસની સંક્રમણના 67,962 કેસ સામે આવ્યા છે. 59,406 દર્દીને સારું થયું છે, જોકે 947 લોકોના મૃત્યુ થયા છે. મહારાષ્ટ્રમાં સૌથી વધારે 14,160 કેસ આવ્યા છે. આ સાથે દેશમાં કોરોનાથી સંક્રમિતોની કુલ સંખ્યા 29,72,302 થઈ છે, જ્યારે કોરોનાથી સાજા થયેલા દર્દીની સંખ્યા 22,17,347 થઈ છે. અમેરિકામાં વિલ્મિંગ્ટનમાં ડેમોક્રેટિક નેશનલ કન્વેન્શનમાં જો બિડેને રાષ્ટ્રપતિ પદ માટે ડેમોક્રેટિક પાર્ટીનું નોમિનેશન સત્તાવાર રીતે સ્વીકાર્યું. તેમના ભાષણમાં તેમણે લોકોને અપીલ કરી કે દેશમાં લાંબા સમયથી છવાયેલા અંધકારને દૂર કરવા એકજૂથ થાઓ. તેમણે કહ્યું કે અમેરિકામાં અંધકારના અંતની શરૂઆત આજથી શરૂ થઈ ચૂકી છે. ફેસબુકના સીઈઓ માર્ક ઝુકરબર્ગની સંપત્તિ દિવસે ને દિવસે વધી રહી છે. એક નવા રિપોર્ટ અનુસાર માર્ક ઝુકરબર્ગ હવે વિશ્વના સૌથી ધનિક લોકોમાં ત્રીજા ક્રમે પહોંચી ગયો છે. ઝુકરબર્ગની સંપત્તિ હવે 100 અબજ ડોલરને પાર પહોંચી ગઈ છે. અમેરિકાના શેરબજારમાં વોલ સ્ટ્રીટમાં આવેલી તેજીને કારણે ફેસબુકના શેરોમાં પણ ઉછાળો આવ્યો છે, જેને પગલે ઝુકરબર્ગની સંપત્તિમાં વધારો થયો છે. વિશ્વમાં કોરોના વાયરસ સંક્રમણ અત્યાર સુધી 2,27,20,294 કેસ નોંધાયા છે. તેમાંથી 1,54,06,504 દર્દી સ્વસ્થ થઈ ગયા છે. 7,93,708 લોકોના મોત થયા છે. આ આંકડા www.worldmeters.info/coronavirus અનુસાર છે. રશિયાએ કોરોના વેક્સિનની માસ રેસિંગ માટે તૈયારીઓ શરૂ કરી છે. તેમાં 40,000થી વધુ લોકોને વેક્સિન આપવામાં આવશે. સુરત શહેરના લાખો ભક્તોને ગણેશજીના દર્શન કરાવવા શહેરના સાઈટ મંડળો એક મોબાઈલ એપ્લિકેશનથી 24 કલાક દર્શન કરાવશે. શહેરના ગોપાલ ભડિયાદરાએ i2i નામની એપ બનાવી છે, જેમાં હાલ 60 મંડળો જોડાયા છે અને નજીકના ભવિષ્યમાં વધારે મંડળો જોડાશે. તમામ મંડળો એપ્લિકેશનના માધ્યમથી દર્શન તેમજ આરતી જોઈ શકે તે માટે 24 કલાક લાઈવ ટેલિકાસ્ટ કરાશે. આ વર્ષે શ્રેષ્ઠ શિક્ષક તરીકેના રાશિ એવોર્ડ માટે ગુજરાતમાંથી 3 શિક્ષકોની ભારત સરકાર દ્વારા પસંદગી કરવામાં આવી છે. તેમાં સુરેન્દ્રનગર ના ટીડાળા ગામના મહિપાલસિંહ સજ્જનસિંહ જેઠાવત, સાબરકાંઠાના કંજેલી ગામના પ્રકાશચંદ્ર નરભેરામ સુથાર અને અમદાવાદના પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા સુધા ગૌતમભાઈ જોશીનો સમાવેશ થાય છે. આ ત્રણેય શિક્ષકોને આગામી 5 સપ્ટેમ્બર શિક્ષક દિને રાષ્ટ્રકક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો રાષ્ટ્રીય એવોર્ડ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા એનાયત કરવામાં આવશે. 2013માં પૂર ઝડપે BMW હંકારી બાઇક પર જતા બે યુવકોનું મોત નિપજવાના કેસમાં આરોપી વિસ્મય શાહને સુપ્રીમ કોર્ટે રાહત નહીં આપતા તેને 47 મહિના જેલમાં સજા કાપી પડશે. વિસ્મય શાહને 5 વર્ષની સજા કોર્ટે ફટકારી હતી, જેમાંથી 13 મહિના તે જેલમાં રહ્યો છે. સુપ્રીમ કોર્ટે રાહત નહીં આપતા વિસ્મય શાહ તેના પરિવાર સાથે શુક્રવારે ગ્રામ્ય જિલ્લા કોર્ટ સમક્ષ હાજર થઈ શરણ થવાની અરજી કરી હતી. રાજ્યમાં મેઘમહેર યથાવત છે. સૌથી વધુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે છેલ્લા 24 કલાકમાં 209 તાલુકામાં 2.5 થી 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ગઈકાલે સૌથી વધુ વલસાડના ઉમરગામ તાલુકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો હતો. 5 વર્ષ સુધી સતત ભાભીજી ઘર પર હેમા જોવા મળતી અનિતા ભાભી એટલે કે સૌમ્યા ટંડને શો છોડી દીધો છે. 21 ઓગસ્ટના રોજ એક્ટ્રેસે લાસ્ટ એપિસોડ શૂટ કર્યો હતો. ત્યારબાદ તમામ કોસ્ટાર્સે ગીત ગાઈને સૌમ્યાને ફેરવેલ આપી હતી. આ દરમિયાન સૌમ્યા પોતાના કોસ્ટાર્સ અંગે વાત કરતા ઘણી જ ઇમોશનલ થઈ ગઈ હતી અને તેની આંખમાંથી આંસુ આવી ગયા હતા.
तारक मेहता का उल्टा चश्मा में छेला 12 वर्षी जोवा मरता अंजलि भाभी एटले के अभिनेत्री नेहा मेहताए आशो छोड़ी दीधो छे। नेहाए एवं कह्युं हतुं के ते हवे करियर में आगळ वधवा मांगे छे अने तेथी ते आशो में काम करवा मांगती नथी। नेहाए पोतानुं राजीनामुं मेकर्स ने आपी दीधुं छे। अक्षय कुमार इंटू ध वाइल्ड विथ बेयर ग्रिल्स में शो में बेयर ग्रिल्स साथ जंगलों में सर्वाइव करते देखाशे। तेना एपिसोड नो टीजर रिलीज थयो छे, साथे तेनी टेलिकास्ट डेट पण शेयर करवामां आवी छे। अक्षय कुमार आ शो में फीचर थवानो छे तेवा न्यूज आ वर्षे जान्युआरी में आव्या हता। अक्षय कुमारे टीजर सोशियल मीडिया पर रिलीज करता लख्यू के तमे विचारो छो के हूँ मेड छू, पण मेड हवे वाइल्ड बनवानो छे। 3 વખતની ચેમ્પિયન ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ આઈપીએલ 2020ના પોતાના અભિયાન પર નીકળી ચૂકી છે। શુક્રવારે મહેન્દ્રસિંહ ધોનીની આગેવાનીમાં ટીમે સંયુક્ત અરબ અમીરાતની ઉડાન ભરી છે। આઈપીએલની 60 મેચ 3 સ્થળે દુબઈ, અબુધાબી અને શારજાહમાં 53 દિવસ સુધી 19 સપ્ટેમ્બર સુધી રમાશે।